તો જય શ્રી રામ ને જય માતાજી બધાને. તો સ્વાગત છે તમારું અમારા ન્યૂ વ્લોગમાં. તો સવારમાં નાઈન ધોવાનું થઈ ગયો તો તૈયાર પછી કરી લીધે તો આપણે માતાજીને પગે લાગી લીધું. હવે જવાનું છે આપણે તો જવાનું છે આજે આપણે ગાડીમાં, કારણ કે આજે મોડું થઈ ગયું હતું એટલે પપ્પા ગાડીની સવારે ટાયર એવી લાગે ને ગાડીમાં એની વાટ જ જવા દો. એવું લાગે જલ્દી પોગ્યું તો સારું. મારું પહેલી વાર પોગ્યું, કારણ કે હું બીઆર ટેસ્ટમાં પોગ્યો હતો બસ અટવાઈ ગઈ. જવા દે આપણે ઘરે, આજે કામે જવાની રજા. તો આજે હું ઘરનો બ્લોગ બનાવીશ, તો બનાવીજો મારા બ્લોગમાં. આવી ગયો તો હું ડાયરેક્ટ આ બેને લઈને ખેતરમાં, કારણ કે ઘરે મને આવતો કંટાળો, કારણ કે ઓફિસે જવાનું લેટ થઈ ગયું હતું. પછી આપણે કઈ ટાઈમે જવાય નહીં, ફોગાય નહીં, એના આપણે ઓફિસે ન ગયા ઘરે ગયો તોય મને કંટાળો આવતો. તો પછી હું લઈને આવી ગયો તો આ બેને અહીંયા ચરવા માટે. આપણે ખાઈ લઈ માવો. તો વાગી ગયા છે આપણે 11. જવા દઈએ આપણે ઘર બાજુ, તડકો બહુ થઈ ગયો છે. આ બે તો ઘરે બાજુ જાય છે કે નહીં જોઈ. તડકો છે એટલે વહી જાય ટાઢો પૂરો, એટલે થોડુંક મુશ્કેલ છે એને જવાનું. અહીંયા તારાપુરમાં ચરવાની બહુ મજા આવે. જવા દે આપણે ઘર બાજુ. તો બાંધી છે આપણે આ બેને, મસ્ત બાંધી દીધી આપણે. હવે જવા દઈએ આપણે. આ જો કેમ જોવે છે, તારા અહીં આંખે જોવે. કાતરું મારે, મને કાતરું મારે. મેં તો એવું શું ખોટું કર્યું કે મને કાતરું મારે? ભાઈ કાંઈ નહીં. આપણે બહુ પછી કંઈ કામ નતું આપણે ઘરે હતા તો આપણે સૂઈ ગયા હતા. તો હવે જાગી ગયા ને જવાનું છે દુકાન. ખબર છે ને ઘરે હોય તો કંઈક નહીં કામ તો જવા દે આપણે દુકાને. બાય. તો દુકાને જઈને આવી ગયો તો હું પછી આ ગાયોમાં, કારણ કે આપણે ઘરે હોય તો નવરા તો પડી જ નહીં, કાંકને કામ તો કામ હોય જ. તે આવી ગયો તો હવે અંધારું થઈ જ ગયું છે, તો આપણે જવા દઈએ ઘરે, કારણ કે આને બાંધી દેવું પડે ને કે રાતના બહુ હેરાન કરે. હારા તો જઈએ આપણે ઘરે. અમારા ભાઈ કારખાને રહી તો આપણે આજે લેવા આવી ગયા, કારણ કે આજે આપણે ઘરે હતા કે એના માટે. જો ભાઈ કાંઈ નહીં, આપણે રોજ થોડવા લેવા આવવાનું. આપણે આજ ઘરે છે તો આજ લેવા આવી. આપણે કાલ તો એ આપણને લેવા આવશે, કામ અમે બિહારે જ આવું રોજની જેમ. તો નાખી બધા હોવાની તૈયારી. આપણે કરી નાખી વિડીયો એડિટ કરી નાખી. આજનો વ્લોગ અહીંયા તો ફાઇનલી તમને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા. અને કોમેન્ટમાં જણાવશો તમને અમારો ગુજરાતી બ્લોગ કેવો લાગે. બાય.